सहजात्म स्वरूप परम गुरु जय प्रभु। तमारो प्रश्न छे के पांच इंद्रियों में सौथी गुनेगार कई इंद्रिय छे अने पांच इंद्रियों ने काबू में केवी रीते लावी। मूल में इंद्रियो गुनेगार छे ज नहीं, विषम आत्मा ए दुखनुं मूळ्युं छे एम परम कृपालदेवे कह्युं छे। इंद्रियो तो मात्र गोखला जेवी छे, पण मननी विषमता ने लईने, विकारी बुद्धि ने लईने इंद्रिय द्वारथी चूकी पड़ियो हूँ विषयों विषे भोगो पामीने मैं पूर्वे जाण्यू न रूप यथार्थ जे। समाधि शतकनो आ सोळमो श्लोक छे। जड़ना रूपी गुणों रूप रस गंध स्पर्श ने शब्द जीव इंद्रियो वड़े जाने छे अने तेमां मग्न थवाथी पोतानुं अरूपी स्वरूप भूली जाय छे। पांच इंद्रियोना विषय भोगनी मिठाश ए जीवने अनंत भव भ्रमणनुं कारण छे। इंद्रिय दमन कु स्वात्त ज पांचे इंद्रियों ने पोषण आपनार स्वादिष्ट आहार छे। स्वादेन्द्रिय काबू में आवता बीजी बधी इंद्रिओ सहेलाईथी काबू में आवे छे। पांच इंद्रिओ शी रीते वश थाय परम कृपालदेवे उपदेश छे एमां बोध्यु छे के वस्तुओं पर तुच्छ भाव लावाथी ताजा फूल में सुगंध अने रंगनुं आकर्षण छे, पण कर्माई गया पछी मन ने संतोष न थाय ते रीते सर्व पदार्थने विषे तुच्छ भाव लावाथी इंद्रियोने प्रियता थती नथी। महापुरुषे पोतानी अनुभववाणीथी उपदेश कर्यो छे कि सौ प्रथम स्वाद काबूमां लावो ए अगत्यनो छे। तुच्छ आहार करवो, रसवाळा पदार्थोमां दोरावुं नहीं, बलिष्ठ आहार, गरिष्ठ आहार, अति मधुरा आहार, अति चीकणा आहार अने अति मात्रा आहार करवा नहीं। स्त्री पुरुषना शरीर पर आकर्षण थाय छे, पण एक भाजनमां लोही, मांस, हाडकां, चामडું, वीर्य, मळमूत्र ए सात धातु पड़ी होय तो ते प्रत्ये दृष्टि पण न जाय, रुचि पण न थाय। मूळमां स्त्री पुरुषना शरीरनी आ ज रचना छे, पण ज्ञानीनो आ बोध गळे ઉતરતો નથી। આ માત્ર બોધ દેવા કરવાની જ વાત નથી, આ ફક્ત સમજવા માટે નથી કહ્યું, વિજ્ઞાન પણ આ જાણે જ છે કે શરીરની અંદર શું છે। ઇન્દ્રિયોના ભોગ પ્રસંગે રાગ દ્વેષ થાય ત્યાં ક્ષણિક સુખ પર આશ્રિત છે। આ સુખ ક્ષણિક તો છે જ, તેની આદત પડ્યા પછી નહીં મળે તો આર્તધ્યાનનું કારણ બને છે, અને આ ક્ષણિક હોવાથી જીવને વિષમભાવ વેદવાનું નિમિત્ત બને છે અને કર્મબંધનું કારણ થાય છે। સ્પર્શમાં આસક્ત હાથી, જીભને આધીન માછલા, સુગંધમાં આસક્ત ભમરો, રૂપમાં આસક્ત પતંગિયું અને શબ્દમાં આકર્ષિત હરણ મરણને પ્રાપ્ત થાય છે। જેનું મન કાબૂમાં નથી એવો માનવી આ પાંચેય કારણથી ક્ષણ ક્ષણ ભાવમરણથી તો મરે જ છે, સાથે દ્રવ્ય જન્મમરણ પણ ઊભા કર્યા કરે છે। મોટા રાજના પ્રધાનની આગળ પાછળ સિક્યુરિટીનું ટોળું હોય છે, તે તેના રક્ષણ માટે છે, અને કોઈ ટેરરિસ્ટ પકડાયો તેની આગળ પાછળ પણ સિક્યુરિટીનું ટોળું છે, તે તેને જકડી રાખવા માટે, ભાગી ન જાય તેને માટે હોય છે। આ મુજબ આ પાંચ ઇન્દ્રિયો મૂળમાં તો પરાધીન છે, માત્ર ગોખલા જેવી છે, એને કેમ વાપરવી એ જીવના હાથની વાત છે। મનના સમવિષમ ભાવથી ઇન્દ્રિયોનું પરિણમન એને કર્મબંધનું કે કર્મના સંવરનું કારણ થાય છે। ખાવાની ના નથી, સ્વાદ કરવાની ના છે, જોવાની ના નથી, વિષમ વિકારી દ્રષ્ટિથી જોવાની ના છે, સાંભળવાની ના નથી, શબ્દાદિક મને સુખ આપે આ ખ્યાલ સાથે સાંભળવાની ના છે, સૂંઘવાની ના નથી, તેમાં આનંદ લેવો તે ગુનો છે। સ્પર્શ તો રક્ષણ અર્થે છે, ઉપયોગી સાધન છે કે શરીરને બાધા ન પહોંચે અને ધર્મકરણીમાં અંતરાય ન થાય, પણ તેમાં આસક્ત થઈ જીવ અનાદિકાલથી મૈથુન સંજ્ઞા લઈ અને જન્મમરણ ઊભા કરે છે। મન સાધ્યું તેણે સગળું સાધ્યું, જ્ઞાનીના બોધે મન મક્કમ કરી ઇન્દ્રિયોને જીતે તો પોતાના કબજામાં રાખી શકાય। મૂળમાં ઇન્દ્રિયો જડ છે, તેને ક્યાં દોરવી તે મન એટલે કે પોતાના હાથની વાત છે। મણિરત્નમાળામાં મહાત્મા શંકરાચાર્યજીએ પણ આ જ વાત કહી છે, બધોહી કો યો વિષયાનુરાગી, પાંચ ઇન્દ્રિયોમાં બંધાયેલો એ જન્મમરણથી બંધાયેલો છે। કોવા વિમુક્ત યો વિષય વિરક્ત, મુક્ત કોણ જે વિષયથી વિરક્ત થયો તે પાંચે ઇન્દ્રિયોને જીતી કે તે મુક્ત જ છે, તે સદેહે પરમાત્મા છે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ।